જશે માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબ. બોલ મારી માં, બોલ મારી માં, બોલ મારી માં, બોલ મારી માં. આજે શિવરાત્રી છે. હર હર મહાદેવ. મંચ પર બિરાજમાન મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી, અહીંના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, પૂજ્ય સચ્ચિદાનંદજી મહારાજ, પૂજ્ય દિલીપદાસજી મહારાજ, વિદેશથી પણ આવેલા સૌ મહેમાનો અને વિશાળ સંખ્યામાં પધારેલા મા ઉમિયાના સૌ ભક્તજનો, આજે જ્યારે ઉમિયાના ધામમાં આપણે આવ્યા છીએ, શક્તિની ઉપાસનાને વરેલા છીએ, તો ત્રણ જયકારા પહેલા બોલાવીશું અને ત્યાર પછી હું મારી વાત કરીશ. ભારત માતાની જયના ત્રણ જયકારા બોલવા છે. પરાક્રમી ભારત કે લીએ ભારત માતા કી, વિજયી ભારત કે લીએ ભારત માતા કી, વીર જવાનો કે લીએ ભારત માતા કી જય. હું સૌથી પહેલા સૌ ટ્રસ્ટીશ્રીઓનો આભાર માનું છું, એમને અભિનંદન આપું છું કે એમણે ખૂબ મહત્વપૂર્ણ કામનું બીડું ઉઠાવ્યું છે. આપણા દેશમાં એક વર્ગ એવો છે કે જેની માન્યતા એમ છે કે આ બધી ધાર્મિક પ્રવૃત્તિઓ નકામી હોય છે, એવો એક વર્ગ છે. એમને એમ જ લાગે છે કે આ બધી પ્રવૃત્તિઓ સમાજનું ભલું કરનારી નથી, થોડાક લોકોનું ભલું કરનારી છે. એમના અજ્ઞાન ઉપર દયા આવે છે. હજારો વર્ષનો આપણો ઇતિહાસ છે કે આ દેશને ઋષિઓએ, મુનિઓએ, આચાર્યોએ, સંતોએ, ભગવંતોએ, ગુરુઓએ, શિક્ષકે, વૈજ્ઞાનિક, કિસાને, આ સઘળાના યોગદાનથી બનેલો છે. અને આ સઘળાનું ચાલક બળ આપણા દેશમાં આપણી આધ્યાત્મિક પરંપરા રહી છે, આધ્યાત્મિક વિરાસત રહી છે. ગુલામીના કાલખંડમાં પણ આટલી મોટી લડાઈ 1200 વર્ષ સુધી આપણે લડી રહ્યા. હિન્દુસ્તાનના દરેક ખૂણે, દરેક વખતે દેશની અસ્મિતા, દેશની સંસ્કૃતિ, દેશની પરંપરા માટે મરજીવાઓની કતાર લાગેલી રહી. કઈ પ્રેરણા હશે? આ દેશની આધ્યાત્મિક ચેતના, આ દેશની આધ્યાત્મિક વિરાસત. સમાજ જીવનને દોરવાનું કામ પણ આપણી આધ્યાત્મિક વ્યવસ્થાથી થયું છે. એક પ્રકારે આપણી આધ્યાત્મિક પરંપરા અને વ્યવસ્થાઓ સામાજિક ચેતનાનો કેન્દ્રમાં રહી છે અને એના દ્વારા સામાજિક જીવનમાં સમયાનુકૂળ પરિવર્તન પણ આવ્યું છે.
समय जता केटलीक चीजों विसराई गई होय, घणीवार रिचुअल्स रही गया होय, आत्मा खोवाई गयो होय, पण तेम छताय एना मूळ में जाइए तो फरीवार एवी चेतना प्रकट थती जोवा मळे छे। घणा लोकोने लागतुं हतुं के भाई कुंभनो मेळो त्रण वर्षे नानो कुंभ अने 12 वर्षे मोटो कुंभ, हकीकते तो दर 3 वर्षे हिंदुस्तानना खूणे खूणे थी आवीने संतजन विद्वतजन बेसीने समाजनी चर्चा करता था अने टाइम टेबल बनावीने एनु काम शुं थयुं एनो हिसाब किताब लगावता था अने 12 वर्षे मळीने ज्यारे मोटो कुंभ थाय त्यारे ए 12 वर्षमां समाजमां शुं बदलाव जरूरी छे, जूनी केटली बाबतो फेंकी देवा जेवी छे, नवी केटली बाबतो स्वीकारवा जेवी छे अने आगामी 12 वर्ष माटे कई दिशामां जवुं छे एनो दिशा निर्देश आ कुंभना मेळाना मघन चिंतनमांथी निकळतो हतो। आपणे त्यां आध्यात्मिक चेतनानी एक व्यवस्था रही छे। आ वखते जे प्रयागराजमां कुंभनो मेळो थयो, दुनियाना गणमान्य अखबारों भूतकाळमां कुंभनो मेळो थाय तो नागा बावाओनुं वर्णन करवामां जेमनी वात पूरी थती थी, अखाड़ाओनी चर्चा करवामां पूरी थती थी, आ वखते कुंभना मेळानी चर्चा दुनियाना अखबारोमां थई अने थई स्वच्छतानी बाबतमां। कुंभना मेळानी स्वच्छता जेनी आखी दुनियामां नोंध लेवाणी, आ प्रेरणा आध्यात्मिक चेतनामांथी प्रगटती होय छे। 100 वर्ष पहला महात्मा गांधी हरिद्वार कुंभना मेळामां गया था अने त्यां गया पछी एमणे एक लागणी व्यक्त करी थी कि आपणो कुंभनो मेळो स्वच्छ केम ना होय। 100 वर्षे आ काम पूरू करवानुं सौभाग्य अमने मळ्युं छे। कहेवानुं तात्पर्य कि आपणे त्यां आध्यात्मिक शक्ति राष्ट्रना पुनर्निर्माण माटे आध्यात्मिक शक्तिनो अनादर, आध्यात्मिक शक्तिनो उपेक्षा, आध्यात्मिक चेतना बाबतमां ठंडु वलण, एना कारणे आ देशना कोटी कोटी लोकोनी शक्ति अने श्रद्धा आजादी पछी राष्ट्र निर्माण कामे लागवी जोईती थी ए कम नसीबे न लागी, परंतु सदनसीबे आजे समाजनी अंदर आध्यात्मिक व्यवस्था अंतर्गत समाज सुधारको फरी आगळ आवी रह्या छे अने हिंदुस्ताननो कोई पण खूणामां जाओ आजादीनुं आंदोलन पण आजादीना आंदोलन ने जोईशुं तो एनी पीठिका भक्ति युग में समायेली छे। आ देशना भक्ति युग में आ देशना संतो महंतो, चाहे स्वामी विवेकानंद होय, चैतन्य महाप्रभु होय, रमण महर्षि होय, हिंदुस्तानना खूणे खूणे समाजमां खूणे खूणे आनी चिंता संतो महंतोए करी अने एक आध्यात्मिक चेतनानुं पीठबळ उभुं थयुं जेणे 1857 क्रांति ने जन्म आप्यो हतो। फरी एक बार आ देशमां आध्यात्मिक चेतना जागृत थती जोवा मळे छे। हुं आ शक्तिने आध्यात्मिक शक्ति तरीके जोउं छुं, कोई अज्ञातिनी शक्ति तरीके हुं नथी जोतो। आध्यात्मिक चेतना छे अने आध्यात्मिक चेतना राष्ट्रना पुनर्निर्माणनो पायो रचवानुं काम करी रही छे अने एटला माटे मां उंबियाना चरणोमां वंदन करवा आव्यो छुं। अने हवे धीमी गति हवे देश में चाले एम नथी, थागड़ थीगड़ चाले एम नथी, अर्धु अधूरु चाले एम नथी, नानू नानू करे मेल पड़े एम नथी, जे करवू होय मोटू ज करवू पड़े।
કરવું જોઈએ કે ના કરવું જોઈએ, થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. જો આવો મિજાજ ના હોત ને, આ દુનિયાનું સૌથી ઊંચું સ્ટેચ્યુ સરદાર પટેલનું ના બન્યું હોત. મોટું બનાવવું તો પછી ખાલી હિન્દુસ્તાનમાં મોટું શું કરવા, ભાઈ દુનિયામાં શું કરવા, મોટું ના કરીએ. કેટલાક લોકોને તકલીફ પડે છે, શા માટે હિન્દુસ્તાનમાં બુલેટ ટ્રેન ના આવી જોઈએ ભાઈ, શા માટે દુનિયાની શ્રેષ્ઠ ચીજો ભારતમાં ના આવી જોઈએ. અને વીર જવાનો પરાક્રમ કરે તો નાનું શું કરવા કરે. મોટું કરે, પાક્કું કરે, અને જ્યાં કરવાનું હોય ત્યાં જ કરે. ભારતનો મિજાજ બદલાણો છે, ભારતના સામાન્ય માનવીનું મન બદલાણું છે, અને એના કારણે દેશ આજે સંકલ્પ પણ લઈ શકે છે અને સિદ્ધિ પણ હાંસલ કરી શકે છે. મા ઉમિયાની છત્રછાયામાં અહીંયા આધ્યાત્મિક ચેતના તો સૌને આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, પરંતુ સમાજને આધ્યાત્મિક જ્યાં શ્રદ્ધા છે એના આધારે બદલવો જરા સરળ હોય છે. કોઈએ કલ્પના કરી હતી કે આખી દુનિયા નાક પકડીને બેસે અને યોગ શીખવાની કોશિશ કરતી હોય એવી ક્યારેય કોઈ કલ્પના કરી હતી? દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, આજે યોગની ધૂમ મચી ગઈ છે. આ યોગ મોદી નથી લાયા, આ તો ઋષિ મુનિઓની વિરાસત છે. મોદીએ હિંમતપૂર્વક દુનિયાને કહ્યું, ચાલો આ રસ્તો જે હું બતાવું તમને, અને દુનિયા ચાલી ગઈ. આજે જ્યારે મા ઉમિયાના ચરણોમાં બેઠા છે ત્યારે, આજે મા ઉમિયાના ચરણોમાં બેઠા છીએ ત્યારે જો છગન બાપાને યાદ ન કરીએ તો આપણે નાના દેખાઈએ. અહીં જેટલા પણ બેઠા છીએ, જ્યાં પણ છીએ, એના મૂળમાં છગન બાપાની દીર્ઘદ્રષ્ટિ હતી, એ સ્વીકારવું પડે. એમણે એ વખતે દીકરીઓને ભણાવવાનું બીડું ઉઠાવ્યું હતું, અને જ્યારે છગન બાપાની શતાબ્દી ઉજવતા હતા ત્યારે મેં ફરી કહ્યું હતું કે આ મહાપુરુષે કોઈ આટાપાટા નહીં, એને ખબર હતી આ સમાજને આગળ લઈ જવો તો રસ્તો કયો, અને એણે શિક્ષણનો રસ્તો પકડ્યો હતો, અને આજે આ પાટીદાર સમાજ ક્યાંથી ક્યાં પહોંચી ગયો. પણ હવે એક છગન બાપાથી નહીં ચાલે, હવે સેંકડો છગન બાપાઓની જરૂર છે, જે સમાજને નવું સામર્થ્ય આપે, નવી ચેતના આપે, અને નવા માર્ગે ચાલવાની નવી હિંમત આપે, એવી વ્યવસ્થા વિકસિતમાં મા ઉમિયાના ધામમાં થશે એવો મને ભરોસો છે. ભાઈ સીકે જેવા નવજવાનોની ટીમ કામે લાગી છે. સીકેને હું 30 વર્ષથી ઓળખતો હોય, 30 કરતા વધારે થઈ ગયા છે. કાયમ હસતો કાયમ દોડતો માણસ અને પવિત્ર ભાવથી કામ કરનારો વ્યક્તિ હું એને બહુ નિકટથી ઓળખું છું. એટલે મને ખાતરી છે કે આ ટીમ, અમારા આરપી, દોડાદોડ કરનાર માણસ, અને નવી ટીમે આ બધું ઉપાડ્યું છે અને પુરાણી ટીમે આશીર્વાદ આપ્યા છે, એટલે મને પૂરો વિશ્વાસ છે કે આ સમય કરતા વહેલું કામ થશે અને ધાર્યા કરતા સારું થશે. પણ આપણે બધા આગળ જઈએ, પણ આગળ જઈએ ને ખોટા રસ્તે જઈએ તો ભાઈ આગળ જાય કહેવાય? કહેવાય? આ મા ઉમિયાની પૂજા કરીએ અને માના ગર્ભમાં દીકરીને મારી નાખીએ તો મા માફ કરે કે કેમ ચૂપ થઈ ગયા? નાના ચૂપ કેમ થઈ ગયા?
જો હું તમારી વચ્ચે જ મોટો થયો છું એટલે તમને કહેવાનો મને હક છે, પ્રધાનમંત્રી છું એટલે નથી કહી રહ્યો, તમારી વચ્ચે જ મોટો થયો છું. અને હું પહેલા ઊંઝાના લોકો ઉપર ખૂબ નારાજ રહેતો હતો, મેં ઊંઝાના લોકોને જેટલો ઠપકો આપ્યો હતો કોઈને નહીં આપ્યો હોય, કારણ આખા ગુજરાતમાં દીકરાઓની સામે દીકરીઓની સંખ્યા ઓછામાં ઓછી ક્યાંય હતી તે ઊંઝા તાલુકામાં હતી, જ્યાં માં ઉમિયા બિરાજતા હોય ત્યાં દીકરીઓને મારી નાખવામાં આવતી હતી. આ માં ઉમિયાના આશીર્વાદ લઈને આજે મારે તમારી પાસે માગવું છે, માગું આપશો? ઉમિયા માતાની સાક્ષી આપવાનું. જો આ બધા તમારી પાસે પૈસા લેવા આવશે, આ 1000 કરોડ કયા છે ને પૂરા કરવા પડશે ને, મારે કાણીપાઈને જ જોઈતી, મારે બીજું કાંઈક જોઈએ છે. આપશો? એમ નહીં, બે હાથ ઊંચા કરીને બોલો આપશો? બધાને મંજૂર? આજે માં ઉમિયાના ચરણોમાં બેઠા છીએ, બંને હાથ ઉપર કરીને માં ઉમિયાને પગે લાગીને પ્રણામ કરીને વાત કરીએ. હવે આપણા સમાજમાં, જરા બોલો, હવે આપણા સમાજમાં ભૂલથી પણ દીકરીઓના મારવાના પાપમાં નહીં પડીએ, ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ. આપણા સમાજમાં જન્મેલો ડોક્ટર પણ પૈસા કમાવા ખાતર આ ખોટે રસ્તે નહીં જાય. અને આપણે આપણી શક્તિનો ઉપયોગ કરીને બીજા સમાજના લોકોને પણ સમજાવીએ કે દીકરો દીકરી બંને બરાબર છે. અને આજે તમે જુઓ, રમત ગમત જુઓ, સૌથી વધારે ગોલ્ડ મેડલ દીકરીઓ લઈ આવે છે. 10મા રિઝલ્ટ જુઓ, સૌથી વધારે રિઝલ્ટ દીકરીઓ લાવે છે. 12મા રિઝલ્ટ લીવો, વધુમાં વધુ પરિણામ દીકરીઓ લાવે છે. અને કેટલાક લોકોને ભ્રમ છે કે દીકરો હોય તો ઘણ પણ સારું જાય. આ ભ્રમમાંથી બહાર આવો. 4 બંગલા હોય, 4 દીકરા હોય અને બાપ વૃદ્ધાશ્રમમાં પડ્યો હોય છે, અને દીકરી એકની એક હોય, મા બાપ ઘરડા થયા હોય તો દીકરી નક્કી કરતી હોય છે કે મારે લગ્ન નથી કરવા, હું મારા ઘરડા મા બાપની સેવા કરી. અને આ સમાજને હું હકથી આજે માગવા આવ્યો છું. અને મને ખાતરી છે કે આપ પડ્યો બોલ ઝીલે એવા મારો સમાજ છે. માં ઉમિયાના આશીર્વાદ લઈને સમાજમાં ક્રાંતિ લાવીએ. અને બીજી મને એક ચિંતા સતાવે છે, એ ચિંતા સતાવે છે એટલે હું કોઈ આરોપ નથી કરતો, કમનસીબે આપણી જે નવી પેઢી આવી રહી છે એમાં કેટલીક ચીજો એવી ઘર કરી ગઈ છે અથવા ઘૂસી રહી છે, એ આપણી આવનારી પેઢીઓને તબાહ કરી નાખે એવી છે. આપણા યુવા પેઢીને આપણે બચાવવી પડે. વ્યસન નશો આ ખોટા રસ્તે આપણા બાળકો ન જાય એની ચિંતા કરવી પડે. પૈસો તો આવે પણ પૈસાની જોડે આ પ્રકારની ચીજો ન ઘૂસી જાય ઘરમાં, એ જવાબદારી પણ મા ઉમિયાના દરેક સંતાનની છે. આ વાત હું એટલા માટે કરું છું કે મને ખબર છે પરિવારોમાં બાળકોને બચાવવાનું કઠિન થવા માંડ્યું છે. ત્યારે આવી આધ્યાત્મિક ચેતના એ જલ્દીથી બચાવી શકતી હોય છે, આ સામૂહિક સંસ્કાર જલ્દીથી બચાવી શકતા હોય છે. અને તેથી આ ઉમિયા ધામ સમાજ શિક્ષણનું કેન્દ્ર બને, સમાજ સંસ્કારનું કેન્દ્ર બને, સામાજિક ચેતનાનું કેન્દ્ર બને, આ સામાજિક ક્રાંતિનું કેન્દ્ર બને એવી અનેક અનેક શુભકામનાઓ સાથે સૌ ટ્રસ્ટીશીઓને
મારા અનેક અનેક શુભકામનાઓ છે અને ભારત સરકારે 2019 પછી પણ હું જ છું એટલે ચિંતા ના કરતા. ભારત સરકારે આમાં કંઈ પણ કરવાનું હોય તો દિલ્હીમાં જે ઘર છે ને એ તમારું જ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી એકવાર બોલીએ, બોલ મારી માં, બોલ મારી માં, બોલ મારી માં, ભારત માતા કી.